નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિય ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 4 માર્ચ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। અંબાજી પંથકમાં વાતાવરણમાં પલટો, હળવા વરસાદથી ખેડૂતો ચિંતિત। ગુજરાતના વાતાવરણમાં 2 દિવસમાં જ મોટો ફેરફાર નોંધાય છે। હવામાન વિભાગના વડા મનોહર મોહંતીએ જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી 48 કલાક વાતાવરણ સૂકું તેમજ વાદળછાયું રહેશે। તેમજ તારીખ 5, 6 અને 7 માર્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં શિયાળા ઉનાળાની ડબલ ઋતુ વચ્ચે હવામાન ખાતાએ માવઠાની આગાહી કરી છે। ત્યારે અંબાજી પંથકના વાતાવરણમાં પણ બપોર બાદ પલટો જોવા મળ્યો હતો। દિવસ દરમિયાન ભારે ગરમી બાદ હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા। જોકે વાતાવરણ બદલાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો। હાલમાં 2 થી 5 ડિગ્રી સામાન્ય કરતાં વધુ તાપમાન રહેશે, હવામાન વિભાગે કરી આગાહી। ગરમી અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું કે જો ગરમીની વાત કરવામાં આવે તો હાલમાં 2 થી 5 ડિગ્રી તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે, પરંતુ ત્યારબાદ વાતાવરણમાં ફેરફાર નોંધાશે અને કમોસમી વરસાદ થશે। હાલ હીટવેવની કોઈ આગાહી નથી। સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, કચ્છ સહિત ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને નવસારીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના વડા મનોહર મોહંતીએ જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તથા ઇન્ડસ્ટ્રી ટ્રફને કારણે કેટલાક જિલ્લામાં કમોસમી વરસાદ થશે। હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વાદળ બંધાયા બાદ કચ્છ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, સુરત, વલસાડ અને નવસારીમાં કમોસમી વરસાદ થવાની આશા છે। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન તરફ છે, જેના કારણે વાતાવરણમાં પરિવર્તન આવશે અને ભેજના કારણે વરસાદ પણ થઈ શકે છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ।